હેલો ફ્રેન્ડ્સ, તમારી યુટ્યુબ ચેનલ માલકી એકેડેમિકમાં તમારું સ્વાગત છે। આજે આપણે વાત કરવાના છે બંધારણના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ, જે તમને ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની દરેક એક્ઝામમાં જે પૂછાઈ શકે એવા બંધારણના ક્વેશ્ચન આજે આપણે આ વિડીયોમાં મારફતે લાવ્યા છીએ। તો આ વિડીયો જરૂરથી જોજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। રિક્વેસ્ટ છે કે તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુનું આવતું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નોટિફિકેશન મળતી રહે એટલા માટે, કેમ કે અમે તમારા માટે ખૂબ જ મહેનત કરીએ છીએ। તો પ્લીઝ આ વિડીયોને જે છે પૂરેપૂરો જોવો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો એટલા માટે। તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ। તો બંધારણ ભાગ 2 તમારે બંધારણ ભાગ 1 જોવાનો બાકી હોય તો પ્લેલિસ્ટમાં જઈને ત્યાં પણ બંધારણનો ભાગ 1 ત્યાં અવેલેબલ છે, ત્યાંથી પણ તમે જોઈ શકો છો। તો ચાલો આપણે જોઈએ તો આજે મહત્વની જે વાત કરવાના છે 19ની જે અનુચ્છેદ 19 છે એના વિશે આજે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છે। તો ચાલો આપણે એ ચર્ચા ચાલુ કરીએ। તો કે નાગરિકોને 6 પ્રકારના સ્વતંત્રનો અધિકાર અપાયા છે। તો એમાંથી પહેલો જોઈએ તો કે 19(1)(a) તો કે વાણી અને વિચાર અને અભિવ્યક્તિની સ્વતંત્રતા જે છે 19(1)(a) માં જે અપાવવામાં જે સ્વતંત્રતાનો અધિકાર અપાયા છે। ત્યાર પછી 19(1)(b) માં જોઈએ તો શાંતિપૂર્વક હથિયારો વગર એકત્રિત થવાનું અને સભા કરવાની સ્વતંત્રતા જે આપને બંધારણ તરફથી મળેલી છે એ 19(1)(b) માં જે છે અવેલેબલ છે। ત્યાર પછી 19(1)(c) માં જોઈએ તો મંડળો એટલે કે સંઘો સહકારી મંડળીઓ બનાવવાની સ્વતંત્રતા, તો કે જે આપને સ્વતંત્રતા મળેલી છે એના જે છે તો કે સહકારી મંડળી તમારે બનાવવી હોય કે મંડળો બનાવવા હોય તો 19(1)(c) દ્વારા જે છે તમને સ્વતંત્રતાનો અધિકાર મળેલો છે। ત્યાર પછી 19(1)(d) માં જોઈએ તો ભારતના કોઈ પણ પ્રદેશમાં હરવા ફરવાની સ્વતંત્રતા આપેલી છે। તો કે ભારતમાં કોઈ પણ તમે રાજ્યમાં જાઓ એમાં તમને સ્વતંત્રતા આપેલી છે, જે બંધારણ તરફથી સ્વતંત્રનો અધિકાર આપને અપાયો છે એ છે 19(1)(d) માં। ત્યાર પછી 19(1)(e) માં તો ભારતના કોઈ પણ વિસ્તારમાં કે ભાગમાં રહેવાની અને સ્થાયી થવાની સ્વતંત્રતા, તો કે ભારતમાં તમે ગમે ત્યાં જાઓ અને ગમે ત્યાં રહી શકો છો, ત્યાં પણ તમે વસવાટ કરી શકો છો, એની સ્વતંત્રતા જે છે 19(1)(e) તરફથી જે આપને સ્વતંત્રતાનો અધિકાર અપાયો છે। ત્યાર પછી આપણે જોઈએ તો 19(1)(f) ખાસ કરીને યાદ રાખજો, આ રદ થયેલ છે। તો કે એ શું હતું તો કે ફાઇનાન્સ સંબંધિત અધિકાર જે હતો એ રદ કરવામાં આવેલ છે। પછી ત્યાર પછી 19(1)(g) માં વાત કરીએ તો ગમે તે ધંધો કે વ્યવસાય કે વ્યાપાર કરવાની સ્વતંત્રતા, તો કે તમે ગમે તે વ્યવસાય કરી શકો છો, ગમે તે ધંધો કરી શકો છો અને વેપાર કરવાની પણ જે છે સ્વતંત્રતા આપણો એક અધિકાર છે, જે બંધારણ તરફથી આપને આપેલો છે। તો આવા જ વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો, કેમ કે દરરોજ જે છે અપડેટ તમને મળતી જ રહેશે અને દરરોજના વિડીયો પણ મળતા રહેશે। આપણે બંધારણ અને આઈપીસી બંને ચાલુ કર્યું છે। આજે બંધારણનો અપલોડ કર્યો છે, કાલે આઈપીસીનો કરશું, પછી એના ઓલા દિવસે જે છે વળી પાછા બંધારણનો અપલોડ કરશું। એવી રીતના આપણે ડેઇલી જે છે એક દિવસ આઈપીસી અને એક દિવસ બંધારણના એવી રીતના આપણે ચાલુ કરેલા છે। તો તમે જરૂરથી પ્લેલિસ્ટમાં જઈને તમે પણ ચેક કરી લેજો કે તમારે જોવાના ભૂલાઈ નથી જતા ને, તો જરૂરથી જોઈ લેજો, જે તમને ક્લાસ 3ની દરેક એક્ઝામમાં જે છે તમને ઉપયોગી થશે એવા જ વિડીયો આપણે અપલોડ કરીએ છીએ। તો બસ મારે આટલું જ કહેવું હતું। જો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક જરૂરથી કરજો અને જો તમે કંઈક નવું જાણવા માંગતા હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જણાવો, જેથી અમને પણ ખબર પડે કે તમારે શું જોઈએ છે, તો એના લગતા વિડીયો અમે બનાવશું। અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। જય હિન્દ, જય ભારત। અને હા, ખાસ તમારે આ પીડીએફ જોતી હોય તો આપણી ટેલિગ્રામની લિંક ઉપર જઈને ટેલિગ્રામ ઓપન કરીને ત્યાં તમને આ પીડીએફ મળી જશે। ખાસ કરીને આ નોંધ છે કે જેટલા વિદ્યાર્થીઓને આ પીડીએફ જોતી હોય એ આપણે ટેલિગ્રામ ચેનલમાં જઈને મળી જશે। તો બસ, જય હિન્દ, જય ભારત।